यही डूबे दिन मेरे, यही होते हैं सवेरे, यही मरना और जीना, यही मंदिर और मदीना, तेरी गलियां गलियां तेरी गलियां, मुझको भावे गलियां तेरी गलियां. સ્પર્શ, વેલકમ ટુ ખબરછે. આમ તો તમારું ઇન્ટ્રોડક્શન આપવાની કોઈ જરૂર નથી. માત્ર 19 વર્ષની ઉંમરમાં તમને આખી દુનિયા ઓળખે છે, તમને ચાહે છે, તમને પ્રેમ કરે છે. છતાં હું કહી દઉં છું, તમે એક રેપર છો, એક મ્યુઝિશિયન છો, સાથે તમે દુનિયાના બેસ્ટ મોટિવેટર્સમાંથી પણ છો. અમેરિકામાં તમે રહો છો અને હાલમાં ઇન્ડિયા આવ્યા છો. દુનિયા તમને ઘણી રીતે ઓળખે છે, પણ મારો પહેલો સવાલ તમને એવો છે કે તમે સ્પર્શ પોતાને કઈ રીતે ઓળખાવવા માંગો છો? તમારા પોતાના લાઈફના વિઝનને સફળ કરવા માટે it's not easy, right? But at the same time, જો તમારી પાસે વિઝન હોય તો then તમારું ડિસ્ટ્રેક્શન્સ ભલે તમને હોય ને કોઈ વખત તમને સતાવે પણ કોઈ દિવસ તમને સતાવે પણ ભટકે નહીં, તમે ભટકો નહીં, કારણ કે તમારું એન્ડ ઇન માઇન્ડ ક્લિયર છે. ઓર કદાચ તમે જોયું હશે કે કોઈ રીડ કર્યા હશે પેલા શોન કવી ના book 7 Habits of Highly Effective People. I think that was the first habit, is begin with the end in mind, right? So that is basically, I would say, visionary, and also in the sense that I'm a very creative person, and to kadach creative visionary bhi kehvaye, right? Yeah, you can have a vision for anything, but there is, right, there are two types of entrepreneurs, and the entrepreneurs who take a company and they change it or they make it unique in their own way, but it's a model that's already there. Yeah. And technically musicians બનીને that is actually what we are doing. આપણે એ જ કરીએ છીએ, બાર નોટ આપેલા છે ભગવાને. તો I mean એટલું બધું, there is not too many combinations. Yeah. પણ કેટલા બધા સાઉન્ડ્સ છે, રાઈટ? નેચરમાં ને આઈ થિંક યુ કેન સી કે મ્યુઝિકના એવોલ્યુશનમાં ફ્રોમ પહેલે નેચરના અવાજથી હવે જે ડિજિટલ અવાજ નું બહુ ઇન્ફ્લુઅન્સ છે, રાઈટ? અને એના જે લગ્ન થાય છે, રાઈટ, that is something really amazing and something that I want to એની ઉપર મારે એક્સપાન્ડ કરવું છે મારા મ્યુઝિશિયનશીપમાં. પણ યા, I would say visionary and then maybe second creative. તે મારું બે શબ્દ છે. તો તમે કીધું કે નેચરમાં કેટલા બધા સાઉન્ડ્સ હોય અને હમણાં કેટલું ડિફરન્સ આવ્યું છે. પહેલાં કરતાં એવરીથિંગ હેઝ બીન ડિજિટલાઇઝ. સો મ્યુઝિકમાં ટેકનોલોજીનો શું રોલ છે તમારા હિસાબે, એન્ડ હાઉ વિલ ઇટ ચેન્જ ઇન ધ કમિંગ ફ્યુચર? વેલ, એક તો છે કે આઈ થિંક I'm kind of in the middle of the music technology spectrum. હું થોડો લાઈક બીચમાં જ છું, બટ થોડું લીનિંગ ટુવર્ડ્સ ધી ટેકનોલોજી હેવી સાઇડ. કારણ હું કહું કે મારા બધા જ પ્રોસેસમાં લાઈક ટેકનોલોજી યુઝ કરું છું. લાઈક આખું જે મ્યુઝિક સંગીત બનાવવાનું પ્રોસેસમાં આઈ યુઝ ટેકનોલોજી. તો કોઈ લિરિક્સની આઈડિયા હોય તો આઈ ઓલવેઝ યુઝડ એપલ નોટ્સ. નેવર, લાઈક ઓલમોસ્ટ નેવર યુઝડ ઇટ ઓન પેપર. ખાલી જો સ્કૂલમાં મારે આઈડિયા હોય ને ફોન તો નહીં બહાર કઢાય, રાઈટ? તો નોટપેડમાં લખી કાઢું. પણ એપલ નોટ્સ વાપરું લિરિક્સ માટે. ગરાજ બેન્ડ અને લોજિક પ્રો વાપરું છું મ્યુઝિક પ્રોડક્શન માટે. અને એમાં બહુ બધા એડવાન્ટેજીસ છે, અને આઈ થિંક દેટ ઇઝ ઇટ્સ ગ્રેટ, ઇટ્સ અમેઝિંગ કે આવું ટેકનોલોજી છે આ એજમાં. કારણ કે જેને કમ્પોઝ કરતા નથી આવડતું તો બી લાઈક તે લોકોને બી કમ્પોઝ કરાય, કોમ્પોઝિશન કરાય. મને ગિટાર નથી આવડતું, મને કીબોર્ડ
એટલું નથી આવડતું. આઈ બીન લર્નિંગ અ લિટલ બિટ ઓન એન્ડ ઓફ, પણ એવું નથી કે મારાથી એવું ફ્લોલેસલી કશું કમ્પોઝ કરાય. અને દેટ વોઝ ઓલવેઝ અ સ્ટ્રગલ જ્યારે હું નાનો હતો કે આ જે મારું જે આઈડિયાઝ છે એટલું સરસ આઈડિયાઝ લાઈક આઈ સેડ વિઝનરી, કે ઘણા બધા સોંગ્સનો આઈડિયાઝ આખું પેકેજ રીતે આવે મનમાં, પણ કેવી રીતે આપણે ડાયસેક્ટ કરીને લોકોને બતાવીએ કે ધીસ ઇઝ વોટ આઈ વોન્ટ, રાઈટ? તો પાર્ટલી યુ નીડ દેટ you used to need કે બેસિક થિયરી નોલેજ એન્ડ ઓલ્સો ઇન્સ્ટ્રુમેન્ટલ નોલેજ. હવે આ જમાનાના લીધે અને આ જમાનાના ટેકનોલોજીના લીધે તમારું થિયરીનું નોલેજનું કોઈ જરૂરી જ નથી, રાઈટ? એટલે સોરી, ઇન્સ્ટ્રુમેન્ટલ નોલેજ. But at the same time, there is a lot of stuff happening like AI માં, right? અને એવું બધું, અને it's very interesting because બે કેમ્પ છે, રાઈટ? એક કેમ્પ જે લોકો કહે છે કે AI will never be able to be good in music, right? અને બીજો સાઈડ જે કહે છે કે AI can really actually take music to the next level. અને I can understand કે machine learning is a very powerful thing, right? If you give AI a lot of patterns, તો એ પેટર્ન્સ જોઈને એનું ઇન્ટ્યુશન બહુ જ વધે, રાઈટ? અને આપણે એવી રીતે જ છે, લાઈક સી ધી AI, એવરીથિંગ દેટ વી હેવ ક્રિએટેડ ઇઝ જસ્ટ એ એક્સપ્રેશન ઓર રીક્રિએશન ઓફ વોટ વી હેવ બીન ગિવન, રાઈટ? આપણા માઇન્ડ જ એવી રીતે પ્રોગ્રામ છે. વી આર મશીન લર્નર્સ, રાઈટ? આપણે પેટર્ન્સ જ્યારે વેન વી the more patterns we are exposed to, જેટલા આપણે પેટર્ન્સથી આપણે એક્સપોઝ થયા છે તે proportionately intuition વધે. So I can definitely see AI being used in the future as like to help with suggestions of melody, harmony. કદાચ પોતાનું બી સોંગ્સ બનાવતા હોય. I know કે એક બે AIs છે જે પોતાની મ્યુઝિક બને છે, or at least થોડું human aid, but that is getting smaller now. It's very interesting because music is all about patterns. At the same time, right, music is also about the emotions, how to use the patterns to effectively create emotions, and everyone has a different take on that. So that is something that you need. If AI is even going to try to replicate the emotion part, then the AI needs to be diverse. Just like we are. Machine learning anyone can do, but the emotional processing every human does differently. And so do you think AI will be able to replicate or create some sort of emotion, like of course humans can only do that? Yeah. What kind of way or path will that take? Because we don't know if the AI will be able to create emotion or not. Yeah. I think it depends, right? If AI can get to the level of expressing emotion, then music will come naturally. પણ હજુ આપણા ટેકનોલોજી એટલામાં નથી ગયા. And I'm a little skeptical about it just because I feel like emotion is so profoundly Human. Yeah, and it is also profoundly spiritual, right? It is something where emotion is that એ જે જગ્યા છે જ્યાં શરીર અને આત્મા મળે, રાઈટ? અને એઆઈની પાસે શરીર છે અને મન છે, બુદ્ધિ છે, પણ હજુ આત્મા નથી. આત્મા આવશે ત્યારે then it's it, and then also it's a completely different AI ને આપણે આખી અલગ જ રીતે હેન્ડલ કરવો પડશે. પણ right now I think definitely the path છે કે AI can take existing patterns and create archetypal type of songs, ke example kind of songs, ke chalo if you say give me a example jazz song, tame example ape બધા patterns જોઈને કે give me an example Hindustani classical song, બધા database જોઈને કરશે, but then ultimately the emotion is going to be up to the humans to do. મારી જાણ મુજબ તમે દુનિયાની સૌથી શ્રેષ્ઠ મ્યુઝિક કોલેજ બર્કલી કોલેજ ઓફ મ્યુઝિકમાંથી બેચલર્સ કરી રહ્યા છો. એના વિશે થોડું જણાવો. Yes.
તો હવે મારું પહેલું વર્ષ કોલેજનું પત્યું છે, બીજું વર્ષ ચાલે છે. અને યા બર્કલી ઇઝ બહુ જ સરસ કોલેજ છે, સ્પેશિયલી ફોર કન્ટેમ્પરરી મ્યુઝિક. અને બર્કલી ઇઝ વેરી મચ અ ટ્રેલ બ્લેઝર વેન ઇટ કમ્સ ટુ ડિફરન્ટ જાનરસ. આઈ થિંક દે વર બેક જ્યારે ચાલુ થયું હતું લાઈક ઓલમોસ્ટ અ સેન્ચુરી અગો, ત્યારે jazz was like a big thing. That was the new pop music, right? And they've been just into they've been like very close to a lot of this all the new music that is out there, right? And it's very very diverse, and also they're very very diverse. Like at least Berkeley campus ma hip hop કરે છે, અને Berkeley Indian ensemble is very famous, right? There's all different kinds of things. So my specific મારું બેચલર છે ઇન્ટરડિસિપ્લિનરી મ્યુઝિક સ્ટડીઝ. એટલે ખાલી ફોર્મલ નામ છે, એનો મતલબ છે તમારું પોતાનું મેજર બનો. એટલે જે શીખવું તે શીખવું. બેઝિક રિક્વાયરમેન્ટ્સ આપે કે ધીઝ કાઇન્ડ્સ ઓફ કોર્સીસ, કે થોડું મ્યુઝિક થિયરીના કોર્સીસ લેવાના, થોડું ઇયર ટ્રેનિંગના લેવાના, થોડું મ્યુઝિક પ્રોડક્શનના લેવાનું, થોડું મ્યુઝિક બિઝનેસના લેવાનું. પણ એ અંદરના રિક્વાયરમેન્ટ્સમાં જેટલા બી ક્લાસીસ હોય, જે કેટેગરીઝમાં ફિટ થાય, યુ કેન ટેક વોટ એવર યુ વોન્ટ એઝ લોંગ એઝ તમે you're doing the prerequisites પહેલાં. તો it's given me a lot of freedom. Like કેટલા અલગ જાતના કોર્સીસ અમે લીધા છે, લાઈક સોંગ રાઇટિંગના કોર્સીસ, મ્યુઝિક પ્રોડક્શન, સિંગિંગ, મ્યુઝિક બિઝનેસ, મ્યુઝિક માર્કેટિંગ, મ્યુઝિક and I want to take even more, like music psychology, music all these different kinds of things. It's very very it's amazing. Like એટલું બધું વસ્તુ મને શીખવા મળ્યું છે. અને I always feel like કોઈ વખત થકાન તો આવે બધાને, રાઈટ? જ્યારે તમે શીખો ને ફોર્મલ સેટિંગ હોય ત્યારે. પણ એવું મને કોઈ દિવસ એવું વિચાર નથી આવ્યો કે ઇટ્સ નોટ વર્થ ઇટ, બીકોઝ આઈ લવ ડુઈંગ ઇટ. રાઈટ? મ્યુઝિક મને બહુ ગમે છે, તો બિંગ એબલ ટુ એકચ્યુઅલી લર્ન વટ આઈ લવ, અને એની ઉપર એનાથી બેચલર્સ લેવાનું, ઇટ્સ લાઈક એ બહુ જ મોટું બ્લેસિંગ છે. સો વોટ એલ્સ આર યુ ડુઈંગ? આના સિવાય તમે મ્યુઝિક પ્રોડક્શનમાં કયા પ્રકારના મ્યુઝિક પર કામ કરો છો, અપાર્ટ ફ્રોમ સ્ટડી? તો I mean, if I'm going to speak generally, right, mostly હમણાં અલગ જાતના કવર કરી રહેલા છે, રાઈટ? which is basic, like બધા મ્યુઝિશિયન્સ કરીએ છીએ આપણે કવર્સ, તમે બી કરો છો. like those different kinds of covers. હમણાં એક સિંગિંગનું કોર્સ લઉં છું, R&B vocals. છેલ્લા સેમેસ્ટરે પોપ એન્ડ રોક વોકલ્સ લીધેલા. તો એ જાતના નવા સ્ટાઇલ, નવા જાનરાનું મ્યુઝિકનું શીખવાનું મળે, અને વધારે વર્સેટિલિટી મળે, રાઈટ? કારણ કે મારું ફાઉન્ડેશન શાસ્ત્રીય સંગીતમાં છે, હિન્દુસ્તાની ક્લાસિકલ. પણ વેસ્ટર્ન મ્યુઝિક બી શીખીને લાઈક યુ લર્ન અ લોટ ઓફ થિંગ્સ કે શાસ્ત્રીય સંગીતમાં બી નહીં શીખવાડે. અને શાસ્ત્રીય સંગીતમાં બહુ બધું વસ્તુ છે કે વેસ્ટર્ન મ્યુઝિકમાં નહીં શીખવાડે, કે વેસ્ટર્ન મ્યુઝિકમાં એમ્ફેસાઇઝ નહીં કરે. તો ઇટ્સ having the best of both worlds is I want to be able to develop as many techniques as possible. જેટલા ટેકનિક્સ મારા વોકલ ટૂલ બોક્સમાં મૂકી શકું, that will make me a better singer. અને ઓરિજિનલ મ્યુઝિકમાં I mean I would say કે હું બહુ ફ્રી ફોર્મ આર્ટિસ્ટ છું. મારું કોઈ જાનરનું બોક્સ નથી, and I know કે that is, but a lot of professionals એવું કહેશે કે આ બહુ રિસ્કી છે, એવું લેનમાં જતા જ નહીં તમે. પણ I don't know how to explain it, right? કે see, the kind of creative I am, right, the kind of visionary I am, when I see something, right, જ્યારે મને પેલું કશું આવે પેકેજમાં કે આવી રીતે જોઉં છું, I will try everything possible to make that a reality. અને it's like for me, મને કોઈ જાનરનું ડિફરન્સીસ દેખાતું નથી. Like I do not see those lines.
મ્યુઝિક ઇઝ મ્યુઝિક અને અલગ ટ્રેડિશન્સ અલગ સ્ટાઇલ્સમાં લોકો એક્સપ્લોર કર્યા છે અને also being Indian, right? It's a great way to honor my culture and also Western music seekhine I've come to understand chalo Western music, Indian music, they're both very famous genres. બધા આખા દુનિયાને ખબર છે ઇન્ડિયન મ્યુઝિક શું છે અને વેસ્ટર્ન મ્યુઝિક શું છે પણ ઓલ્સો ધોઝ આર નોટ ધી ઓનલી જનર્સ કેટલા બધા ટ્રેડિશનલ મ્યુઝિક છે આખા દુનિયામાં જે યુઝલી ઓનલી લોકોઝને ખબર હોય કે તે ઓનલી વેરી લિટલ બિટ તે કે ખાલી કલ્ચરલ ઇવેન્ટ્સમાં તમને સાંભળવા મળે કે કે ફોર એક્ઝામ્પલ મિડલ ઇસ્ટર્ન અરેબિક ઇઝરાયલી મ્યુઝિક કે રશિયનના માઉન્ટેન્સના મ્યુઝિક રાઈટ કે આફ્રિકાના બધા ટ્રાઇબ્સના મ્યુઝિક રાઈટ તો આઈ વોન્ટ ટુ as I grow, I want to grow in that knowledge, continue growing, because I do not see myself sticking to one specific sound, but I think that my sound will be number one how I use my voice, because voice is like anyone can make music, but tomorrow voice no one can replicate, right? Especially and when you own your voice, right? Khabarchhe you always try to imitate the other person because you are trying to learn their style. પણ જ્યારે એ સ્ટાઇલ તમારું ઇન્કોર્પોરેટ થઈ જાય ત્યારે then it becomes your own. તમારો પોતાનો અંદાજ બની જાય right? So that is there અને I'm just trying to I think So trying to explore and know about and learn about different genres, whatever type of music you can learn. Exactly. અને એને તમારા વિઝનમાં સૌથી એફિશિયન્ટલી યુઝ કરવાનું. That's your basic. અને it's a great way to કે we need people like that I think in this world because એક તો બહુ બધા લોકો વાત કરે છે કે there is so much division going on in the world and music is a great uniting force for that. So and sometimes music sometimes music does divide and sometimes division is necessary just to show okay chalo everyone has a difference of opinion, right? Everyone has different ways of seeing the world, but at least music ma you get to understand કે અમે બધા માણસ છે, we are all humans, right? And we all share this one earth. At least that much we all can agree on. Okay, we are humans and we all share this earth. We have to share this earth. So one way at least we can try sharing that is music. And alag cultures, alag styles and traditions of singing na, if we can find a way to bring that together, then the world can also come together through that. I want to be a catalyst for that. ઇન્ડિયામાં આજે પણ મ્યુઝિકને સિરિયસ પ્રોફેશન તરીકે નથી ગણવામાં. તો તમને ઇન્ટરનેશનલ એક્સપિરિયન્સ છે તો તમે ઇન્ડિયાના યંગ મ્યુઝિશિયન્સને શું ગાઈડન્સ આપી શકો? પહેલાં તો એવું કહું કે હું હજુ બી શીખું છું તો અને વેરી મચ આઈ વુડન્ટ સે આઈ મીન મે બી એક્સપિરિયન્સ છે પરફોર્મિંગમાં ને બધું પણ આઈ બી વેરી ઓનેસ્ટ વિથ યુ કે હજુ મ્યુઝિક ઇન્ડસ્ટ્રીમાં હજુ તો મારું પગ જ ભીના કરું છું. આઈ એમ ગેટિંગ માય ફીટ વેટ ઓનલી. હજુ તો અંદર ડૂબવાનું મારું બાકી છે અને આઈ વુડ સે કે this is a great time also to learn, right? And I know if I may mention કે તમે બે bachelor's કરો છો right મ્યુઝિકમાં which is amazing અને I think પહેલાં તો એ છે કે it's very interesting because જે મ્યુઝિશિયન્સો એસ્પેશિયલી શાસ્ત્રીય સંગીતમાં જે મ્યુઝિશિયન્સો ડેકેડ્સ માટે શીખતા હોય રાઈટ આખી લાઈફ માટે શીખતા હોય તેને માટે આપણે કલ્ચરમાં બહુ રિસ્પેક્ટ છે, બહુ જ રિસ્પેક્ટ છે. પણ જે લોકો કે કોઈ મ્યુઝિશિયનના ફેમિલીના બેકગ્રાઉન્ડ નહીં હોય જ્યારે મ્યુઝિકમાં કરવા જાય ત્યારે આપણે કહીએ કે આ સસ્ટેનેબલ કરિયર નથી કે તમે કેવી રીતે કરશો કે આ મ્યુઝિક
ચલો ને કોઈ બરાબર જોબ લો ને આ બહુ રિસ્કી છે રાઈટ આ બધા ડાઉટ્સ મળે એન્ડ આઈ થિંક it's very paradoxical. I don't understand why. I'm musicians જે આખા જિંદગી માટે કે બહુ રિસ્પેક્ટ we have so much respect for musicians who've done it their whole lives અને I think that is what it is. See, કારણ કે those musicians are backed by family. અને આખા lineage કર્યા છે music. તો in a way it's like that is the specialization that they know the best. Right? At the same time, so that's why I think કે પહેલું વસ્તુ છે કે if I'm speaking directly to, I mean I would first if possible કે ફેમિલીની સાથે વાત કરું કે જો તમે મ્યુઝિશિયન્સ જે બોલિવૂડના જે બહુ મોટા મ્યુઝિશિયન્સ હોય રાઈટ જે નામ સોનુ નિગમજી રાઈટ શ્રેયા ઘોષાલજી આ બધાની તમારા માટે રિસ્પેક્ટ હોય અને જે શાસ્ત્રીય સંગીતકારો હોય રાઈટ લેટ ગુરુજી પંડિત જસરાજજી પંડિત ભીમસેન જોશીજી રાઈટ પદ્મતાએ રાઈટ બધા જે મ્યુઝિશિયન્સો હોય રાઈટ if you have respect for these musicians then why not support your kids because right if you listen to all those interviews એવું જ કહેશે કે આખા જિંદગી માટે અમે મ્યુઝિક શીખ્યા છે આપણે પ્રેક્ટિસ કરતા રહ્યા છે તો ઇટ્સ નોટ લાઈક મ્યુઝિક ઇઝ ગોના કમ ઇન વન ડે તો દેર ઇઝ એન ઇનહેરન્ટ રિસ્ક એસોસિએટેડ વિથ ઇટ કોઈ બી બિઝનેસમાં કોઈ બી પ્રોફેશનમાં રિસ્ક તો હોય જ છે રાઈટ ચલો આપણે સ્ટેબલ જોબ લઈએ કોઈ એકાઉન્ટિંગ ફર્મમાં કે કોઈ કંપનીમાં કોઈ બીજા બોસની માટે કામ કરીએ રાઈટ અને ગુજરાતીઓ તો આપણે બધા એન્ટરપ્રેન્યોર્સ જ છે નેચરમાં તો વી મે બી વર્કિંગ ફોર સમવન બટ વી ઓલવેઝ હેવ દેટ વિઝન કે આપણે પોતાનું બિઝનેસ ચાલુ કરીએ રાઈટ પણ લેટ્સ સે તમે બીજાની માટે કામ કરો યુ કેન ઓલવેઝ ગેટ ફાયર્ડ ફ્રોમ યોર જોબ તમારું સિક્યોરિટી લાઈક કદાચ થોડું વધારે છે પણ ટોટલ સિક્યુરિટી તો નથી રાઈટ કશું મોટું થાય રાઈટ આપણે બધા હમણાં બધું રિસેશનનું વાત ચાલે છે બધું થાય તો થશે જ ને કે લેઓવર્સ બધું થાય તો ઇટ્સ નોટ લાઈક એનીબડીઝ જોબ ઇઝ કમ્પ્લીટલી સિક્યોર આપણું વધારે રિસ્ક છે બિકોઝ આર્ટ ઇઝ રાઈટ એવરીવન્સ એક્સપિરિયન્સીસ ને જે મ્યુઝિક ઇન્ડસ્ટ્રીના લોકો હોય રાઈટ it all depends on how open minded they are because a lot પણ the good thing is now we are in a day and age કે gatekeepers નું જરૂરત નથી we don't need them to be open to us yes we put out our music on our own terms અને એ લોકો ગમે તો આપણી પાસે આવે અને નહીં આવે તો that's fine you can actually there is a way to create a sustainable business અને I'll be very honest કે હું હજુ શીખું છું like I have yet to say કે હું sustainably કમાઉં છું musician તરીકે as a musician right I've yet to say that but I know કે me and I know you આપણે બંદરના ફેમિલીના સપોર્ટ છે અને I think આપણે બંદરના ફેમિલી જાણે છે and they've seen from experience ભલે મ્યુઝિકના બેકગ્રાઉન્ડમાંથી નથી પણ આપણે બંદરના ફેમિલી ખબર છે કે it doesn't come in one day પ્રેક્ટિસ કરવું પડે મહેનત કરવું પડે અને good thing is right ગુજરાતી બનીને like we have the અને Indians બનીને right we have that great that entrepreneurial mindset is બચપનથી શીખવાડે right તો it's I think I would just say કે એક કે તમે એ જ ખબર પડજો અને એ જ યાદ રાખજો કે એક દિવસમાં તમારું બધું થશે નહીં બિકોઝ મ્યુઝિક ઇઝ સમથિંગ કે રાઈટ આઈ થિંક બડે ગુરુજી પંડિત જસરાજજી એવું જ કીધું કે એ ઘણા લાઈફ ટાઈમ્સના છે રાઈટ મ્યુઝિકના જર્ની એક લાઈફ ટાઈમમાં તો કશું જ પતે નહીં રાઈટ તો be prepared to explore that your whole life if you really love music and if you love music I think that will come naturally but be prepared to do the hard work to struggle to develop that habit of practicing every day હું બી અમારું એ સ્ટ્રગલ ચાલે છે તો તમે ઇન્ડિયા આવ્યા છો તમારા કયા પ્રકારના પ્લાન્સ છે હવે તમે કેટલા દિવસ અહીંયા રહેવાના છો તમે શું કરવાના છો હમણાં આખા આપણે ઓગસ્ટના મહિના માટે રહ્યા છે હમણાં ઇટ્સ
not way too much going on. એટલે ઇવેન્ટ્સના આપણે વાત કરીએ છીએ. પણ like first reason is, you know, for the first time after a long time, પહેલું reason is to meet family. તો you know, I'm very very happy કે you know આપણે બધા પરિવારને મળવા આવ્યા છે અને ટાઈમ સ્પેન્ડ કરાય એવી રીતે, you know. અને હોલિડે સિઝન બી છે અહીંયા ઇન્ડિયામાં, બહુ બધા હોલિડેઝ ચાલે છે, તો we'll get to see those for the first time in India. And I would just say that at the same time, you know, I'll definitely be doing a lot of music related stuff. You know, definitely working on like new covers, new different music jamming session kind of things. I mean, I'm here for a whole month, so you know, कोई भी म्यूजिक प्रोड्यूसर्स के कोई भी લોકો હોય મ્યુઝિક ઇન્ડસ્ટ્રીમાં, આઈ એમ હિયર, આઈ એમ રેડી. એક મહિના છે આપણે ઓગસ્ટમાં કશું કામ કરીએ, લેટ્સ ડુ સમથિંગ, हम कुछ करते हैं अगस्त में. હું તૈયાર હે. સ્પર્શ ખબર છે .com ને ટાઈમ આપવા માટે થેન્ક યુ સો મચ. થેન્ક યુ.